હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તો માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો શ્રીખંડ તમે ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો અને તે ટેસ્ટમાં પણ બિલકુલ બહાર જેવો જ બનશે. તો ચાલો શ્રીખંડની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીં પહેલેથી જ 1 લીટર દૂધમાંથી દહીં જમાવી લીધું છે અને પરફેક્ટ દહીં કેવી રીતે જમાવવું એનો વિડીયો મારી ચેનલ ઉપર પહેલેથી જ બતાવેલો છે. તેની લિંક હું તમને આઈ બટન પર આપી દઈશ. શ્રીખંડ બનાવવા માટે હંમેશા મોડું જ દહીં લેવાનું. હવે આપણે દહીંમાંથી મસ્કો બનાવીશું. તો કોઈ પણ એક વાસણ લઈ તેની ઉપર કાનાવાળી ચાળણી મૂકીશું અને તેની ઉપર કોટનનું પાતળું અથવા તો ઝીણું કાપડ મૂકી દઈશું અને જે દહીં જમાવેલું છે 1 લીટર તે બધું ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો આપણું દહીં એકદમ સરસ ઘાટું જામ્યું છે. હવે આપણે રૂમાલની ટાઈટ ગાંઠ બાંધીને વાસણ સાથે જ આપણે 7 થી 8 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું, એટલે આપણું દહીં બિલકુલ પણ ખાટું નહીં થાય. આ રીતે મૂકવાથી દહીંમાંથી બધું જ પાણી નીતરી જશે. 7 થી 8 કલાક પછી આપણે દહીંને ફ્રીઝમાંથી બહાર કાઢીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો અહીં આપણો એકદમ સરસ દહીંનો મસ્કો બનીને તૈયાર છે. અને જે દહીંમાંથી પાણી નીકળે તેનો તમે કઢી કે થેપલાનો લોટ બાંધવા માટે ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ દહીંના મસ્કાને એક બાઉલમાં લઈ લઈશું. હવે તેને વિસ્કરની મદદથી 2 થી 3 મિનિટ માટે સતત ફેટી લઈશું, એટલે આપણો મસ્કો એકદમ સરસ સ્મૂધ અને લીસો થઈ જાય. તમે આ રીતે શ્રીખંડ ઘરે બનાવશો તો તમારો શ્રીખંડ પણ એકદમ પરફેક્ટ બનશે. તમને આ સિમ્પલ શ્રીખંડ ઘરે બનાવતા આવડી જાય તો તમે કોઈ પણ ફ્લેવરનો શ્રીખંડ ઘરે બનાવી શકો છો. હવે આપણે તેમાં 1/4 કપ જેટલી દળેલી ખાંડ નાખીશું. વજનમાં જુઓ તો ખાંડ 30 ગ્રામ જેટલી છે અને ખાંડનું પ્રમાણ તમારો દહીંનો મસ્કો કેવો બન્યો છે તેના ઉપર આધાર રાખે છે. સાથે તેમાં 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર નાખીશું. ઇલાયચીનો ટેસ્ટ શ્રીખંડમાં ખૂબ જ સરસ લાગે છે. પછી તેમાં 4 થી 5 જેટલા કેસરના તાંતણા નાખીશું. કેસરને તમે થોડાક દૂધમાં પલાળીને પણ ઉમેરી શકો છો. સાથે જ તેમાં 2 થી 3 ટીપા વેનીલા એસન્સ નાખીશું. એસન્સ નાખવું બિલકુલ ઓપ્શનલ છે, પણ એસન્સ નાખવાથી બહાર જેવો જ શ્રીખંડનો ટેસ્ટ લાગે છે. હવે વિસ્કરની મદદથી બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને હજી શ્રીખંડને આપણે 2 થી 3 મિનિટ માટે ફેટી લઈશું, એટલે તે એકદમ સરસ બહાર જેવો જ બને. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન બટનને જરૂરથી પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. શ્રીખંડને તમે જેટલું વધારે ફેટશો એટલો વધારે તે બહાર જેવો સ્મૂથ બનશે. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો શ્રીખંડ પહેલાં કરતાં સ્મૂથ થઈ ગયો છે. તો હવે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો થોડાક પિસ્તાની કતરણ, 2 ચમચી જેટલી બદામની કતરણ, 2 ચમચી જેટલા કાજુની કતરણ ઉમેરીશું અને છેલ્લે થોડીક દ્રાક્ષ નાખીશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. હવે બધા ડ્રાયફ્રૂટને બરાબર મિક્સ કરી દઈશું. પછી આપણે શ્રીખંડને 1 થી 2 કલાક માટે ફ્રીઝમાં આ રીતે ખુલ્લો જ બાઉલ ઠંડો થવા માટે મૂકી દઈશું. એટલે જે આપણે ખાંડ ઉમેરી છે તેનું પાણી નહીં થાય અને બહાર જેવો જ શ્રીખંડ બનશે. 2 કલાક પછી તમે જોઈ શકો છો શ્રીખંડ ઠંડો થઈ ગયો છે અને શ્રીખંડ એકદમ સરસ બહાર જેવો જ બનીને તૈયાર થયો છે. હવે આપણે શ્રીખંડને બાઉલમાં કાઢી લઈશું. 1 લીટર દૂધમાંથી લગભગ 650 થી 700 ગ્રામ જેટલો શ્રીખંડ બનીને તૈયાર થાય છે. આ શ્રીખંડ તમે ઉપવાસ હોય ત્યારે પણ ખાઈ શકો છો અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો એકદમ બહાર જેવો ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનીને બિલકુલ તૈયાર છે. આ શ્રીખંડને તમે પૂરી, રોટલી, પરોઠા સાથે સર્વ કરી શકો છો. તમને મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.